હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સૂકી તુવેરનું શાક. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. સૂકી તુવેરનું શાક બનાવવા માટે મેં અહીંયા 1 વાટકી સૂકી તુવેર લીધી છે. આ તુવેરને આપણે 2-3 વખત ધોઈને પલાળી રાખવાની છે. જ્યારે આપણે તુવેરમાં પાણી ઉમેરીશું ત્યારે જે પોચી તુવેર હશે તે ઉપર આવી જશે, તો તેને આપણે કાઢી લેવાની છે. તો મેં અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીને આખી રાત તુવેરને પલાળી રાખી છે. તમે જોઈ શકો છો કે તુવેર બરાબર પલળી ગઈ છે. તો હવે તેને બાફી લઈશું. હવે એક કુકરની અંદર તુવેર લઈ લઈશું. 1.5 ગ્લાસ જેટલું પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને લગભગ 7-8 સીટી વગાડીને બાફી લઈશું. મેં અહીંયા 2 ડુંગળીની પેસ્ટ, 1 ટામેટાની પેસ્ટ અને 6-7 લસણની કળી અને 4-5 લીલા મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. તો લગભગ 7-8 સીટી વગાડ્યા પછી તુવેરને આ રીતે પ્રેસ કરીને જોશો તો તુવેર એકદમ સરસ બફાઈ ગઈ છે. જો 7-8 સીટીમાં તુવેર ના બફાઈ હોય તો તમે ફરીથી 4-5 સીટી વગાડી લેજો. હવે વઘાર માટે મેં અહીંયા 4 થી 5 લવિંગ અને 1 નાનો તજનો ટુકડો વાટી લીધો છે. મેં અહીંયા વઘાર માટે 4 થી 5 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું, લવિંગ તજનો પાવડર અને ડુંગળીની પેસ્ટ ઉમેરીને સાતળી લઈશું. ડુંગળીની પેસ્ટ બરાબર સંતળાઈ ગઈ છે. તો હવે ટામેટાની પેસ્ટ ઉમેરી દઈશું. ટામેટાની પેસ્ટને પણ આપણે બરાબર સાંતળી લેવાની છે. હવે આપણે લસણ મરચાંની પેસ્ટમાંથી 1 ચમચી ઉમેરીશું અને તેને પણ બરાબર ફ્રાય કરી લઈશું. અને બાકી રાખેલી લસણ મરચાંની પેસ્ટ આપણે પાછળથી ઉમેરીશું. જો આ સમયે તમને ગ્રેવીમાં તેલ ઓછું લાગે તો તમે તેલ ઉમેરી શકો છો. હવે ગ્રેવીના ભાગનું મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, ચપટી હિંગ અને બાફેલી તુવેર ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. હવે અંદર 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. હવે ઢાંકણ ઢાંક્યા વગર 5 મિનિટ તુવેરને ચડવા દઈશું. થી 7 મિનિટ થઈ ગઈ છે. તો હવે વધેલી લસણ મરચાંની પેસ્ટ ઉમેરીને મિક્સ કરી લઈશું અને ફરીથી 4 થી 5 મિનિટ માટે કૂક થવા દઈશું. તમારે તુવેરની અંદર જે રીતનો રસો રાખવો હોય તે પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. હવે થોડી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈશું. તો સૂકી તુવેરનું શાક બનીને તૈયાર છે. ચાલો સર્વ કરી લઈએ. સૂકી તુવેરનું બનાવેલું આ શાક તમને કેવું લાગ્યું તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આ રેસીપી તમે પણ ટ્રાય જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો. જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.